મારા ખેતરનો ધૂળિયો માર્ગ હવે રોડ બની ગયો. એ ધૂળના ઢગલામાં પડતા પગલાં હવે બાઇકના ટાયરમાં બદલાઈ ગયા. દોડીને પહેલાં ખેતર કોણ પહોંચશે એવી કંઈક શરતો હું હારેલો, કારણ કે રસ્તામાં આવતી એ બોરડીના બોર મને શરતની જીત કરતાં વધારે મીઠા લાગતા. પણ ભેરું એ બોરડી ક્યાંક ખોવાઈ ગઈ. એના બોરની મીઠાશથી વધુ કડવા લોકોને એના કાંટા લાગે. હવે ખેતર પહોંચતા વાર નહીં લાગે, કારણ કે હવે બોરડી નથી રહી.